असत्य पर सत्यनो विजय, अधर्म पर धर्मनो विजय, अहंकार पर विनम्रतानो विजय, दुष्ट शक्ति पर दैवी शक्तिनो विजय। નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોક સત્તા જનસત્તા, ખબર સામે આવી રહી છે વડોદરાથી। નવલી નવરાત્રીનું આઠમું નોરતું કે જ્યારે વડોદરામાં આ નોરતે ખેલૈયાઓ હિલોળે ચડતા હોય તેવો નજારો જોવા મળ્યો હતો। ગત રોજની અમે વાત કરી રહ્યા છીએ ટ્રેડિશનલ ડ્રેસમાં રમઝટ બોલાવતા ખેલૈયાઓનો હટકે અંદાજ જોવા મળ્યો હતો। માં આદ્યશક્તિના પર્વ નવરાત્રિની આઠમે ભાત ભાતની ચણિયાચોળી પહેરીને આવેલ યુવક યુવતીઓ મન ભરીને ગરબે ઘૂમતા હોય છે। માં આદ્યશક્તિના ચાચર ચોકમાં હિતુ કનોડિયા પરિવાર સાથે ગરબે ઘૂમ્યા હતા। ગરબા મહોત્સવમાં અદ્ભુત નયન રમ્ય દ્રશ્યો જોવા મળ્યા। વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ ગરબા ગ્રાઉન્ડ પર ગુજરાતી મૂવીના સ્ટાર હિતુ કનોડિયા ટ્રેડિશનલ ડ્રેસમાં ચાચર ચોકમાં ગરબે ઘૂમ્યા હતા। માં આદ્યશક્તિના ચાચર ચોકમાં હિતુ કનોડિયા તેઓના પરિવાર સાથે માની આરતી ઉતારીને માના આશીર્વાદ તેમણે લીધા હતા। વડોદરા શહેરની નવરાત્રી એટલે કહેવાય કે વિશ્વ વિખ્યાત નવરાત્રી, અને તે પૈકીનું એક ગ્રાઉન્ડ જે વીએનએફ ગ્રાઉન્ડ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ ગ્રાઉન્ડમાં હાલ આપણી સાથે હિતુભાઈ કનોડિયા છે। તેમની અત્યારે હાલ વીએનએફ ગ્રાઉન્ડમાં તેઓ આવી પહોંચ્યા છે, તેમની સાથે સંપૂર્ણ વાત કરીશું।
કે વડોદરા શહેરની નવરાત્રી લઈને ખાસ કરીને હેતુભાઈ વાત કરીએ તો વડોદરા શહેરની નવરાત્રી વિશ્વ વિખ્યાત છે. આપે જોયું ખેલૈયાઓ રમી રહ્યા છે, કેવો આપણે આનંદ માણો છે આવીને. સંસ્કાર અને સંસ્કૃતિ ના સાક્ષાત દર્શન જો કરવા હોય ને તો તમારે વડોદરામાં આવીને આજે ક્રેડાઈના વીએનએફ અહીંયા જે ચાલી રહ્યા છે ગરબા અને રાસની રમઝટ જે બોલાઈ રહી છે, અદ્ભુત રીતે માતાજીના ગરબા હોય કે પછી કૃષ્ણ ભગવાનના રાસલીલા હોય, એ પ્રકારના કોઈ ફિલ્મી નહીં, કોઈ હિન્દી નહીં, કંઈ એવું નહીં, બધું જ અદ્ભુત રીતે અહીંયા જે પબ્લિક જે જનતા દિલથી જે ઘૂમે છે એક સાથે, ખરેખર અદ્ભુત નજારો. મેં મારા પરિવાર, મારા વાઈફ મોના દીબા કનોડિયા, મારો દીકરો રાજવીર, અમે લોકો બધા મળીને માણી રહ્યા છીએ. ખાસ કરીને વાત કરીએ તો બેન, ખેલાયાને જોઈને શું આપને પણ મન થતું હશે ને ગરબા રમવાનું? આ લોકોની જે ડિસિપ્લિન હું કહીશ, એનર્જી, એ જોઈને મને પણ ઝૂમવાનું મન થાય છે. અને અદ્ભુત રીતે જે હેતુજીએ કીધું કે અદ્ભુત રીતે જે માતાજીની સાધના થઈ રહી છે ઝૂમીને નાચીને, ઇટ ઇઝ અ બ્યુટીફુલ સાઈટ ટુ ઇવન વોચ. બહુ જ મજા આવી અને હું મારી જાતને ખુશનસીબ માનું છું કે હું અહીંયા આવી અને આ નજારો માણ્યો. ખાસ કરીને હેતુભાઈ વાત કરીએ તો ખેલાયાઓને રમતા આપણે જોયા હશે, શું આપને પણ મન થતું હશે કે હું પણ ગરબે ઘૂમવા જાઉં? થનગની રહ્યો છું ક્યારનો, એમ થઈ રહ્યું છે કે ક્યારે વચ્ચે કૂદી પડું. પણ પ્રોબ્લેમ એ છે, ઓર્ગેનાઇઝરો કહે છે કે તમે વચ્ચે ના જાઓ, તમે અહીંયા રહો, પછી તમે અંદર જજો. એટલે ત્યારથી બેસી રહ્યો છું, આમ માંડ માંડ પકડીને રાખ્યા છે પોતાની જાત. આપણી સાથે હિતુભાઈ હતા, જેનું કહેવું છે કે મને પણ રમવાનું, થનગનાટ કરવાનું મન થઈ રહ્યું છે ખેલૈયાઓને જોઈને. ખાસ કરીને એટલે કે વીએનએફ ગરબા ગ્રાઉન્ડ ખાતે હાલ હિતુભાઈ કનોડિયા તો આવી પહોંચ્યા છે અને કહી શકાય કે વડોદરા શહેરનું આ એક એ જે ગ્રાઉન્ડ છે જે વડોદરા નવાદી ફેસ્ટિવલ ગ્રાઉન્ડ, હાલ કહી શકાય કે ફિલ્મ જગતના કલાકાર એવા હિતુભાઈ કનોડિયા તેમના પરિવાર સાથે આ ગ્રાઉન્ડ પર આવી પહોંચ્યા છે. કેમેરામેન અલ્પેશ ચૌહાણ સાથે ચિરાગ પટેલ, લોકસત્તા જનસત્તા વડોદરા.